જય માતા દોસ્તો, આજે આપણે દાદરા બાથરૂમના દરવાજા ફિટિંગ કરવાના છે. તો કેવી રીતે કરીએ છીએ એ પણ બતાવી દઈએ. એક નંગ આ છે, એક બીજો નંબર, ત્રીજો નંબર ને ચોથો નંબર. ઓકે, અહીંયા તમે જોજો આપણે ફાસ્ટનર હોલની કરીશું, કેમ કે અહીંયા હોલ કરાયા નથી, કેમ કે અહીંયા 4ની દિવાલ છે, પાર્ટીશન છે, તો એની અંદર ફાસ્ટનર મૂકી શકાશે નહીં. એના માટે આપણે પહેલાં ડ્રિલિંગથી હોલ કરી લઈએ. આ તમે જોઈ શકો વેલ્ડિંગથી આપણે હોલ જારી નાખે છે. એકના આપણે દરવાજાના હોલ જારી કાઢે છે. કેવી રીતે જારી તમે જોઈ શકો, ખીલાના હોલ આપણે જારી કાઢે છે, કેમ કે અહીંયા મિસ્ત્રીએ પહેલેથી પ્લાસ્ટર કરી નાખ્યું છે, એટલા માટે આપણે હવે જારીને જ કરવા પડશે. તો જોયો કેટલો ખર્ચો થયો, શું થયું લાસ્ટમાં હું તમને જણાવીશ. પહેલાં હવે ચલો દરવાજા કેવી રીતે ફિટિંગ કરી છે તે જુઓ. તો હવે પેલો એક લાગીશું નમસ્કાર દોસ્તો, આપણે 4 દરવાજા ફિટિંગ થઈ ગયા છે. તો હવે આપણે જે દિવાલે તમને બતાવી દો, જ્યાં જ્યાં ખીલા મારે ત્યાં વેલ્ડિંગના એક ટાંકો આપણે લઈ લઈશું. જ્યાં જ્યાં ખીલા મારે છે આપણે વેલ્ડિંગનો ટાંકો લઈ લઈશું. હોલ ક્યાં ક્યાં ખીલા મારે છે એ પણ આપણે બતાવી દઈએ. ક્યાં ક્યાં ખીલો મારે છે આંગળી કરીને બતાવો યાર. જ્યાં જ્યાં ખીલા મારે છે ત્યાં આપણે વેલ્ડિંગના એક ટાંકો મારી લઈશું, એટલે મજબૂતી આપણી થઈ ગઈ. લાઈક કરી દે ભાઈ. ઓકે, જ્યાં જ્યાં ખીલા મારે છે ત્યાં ત્યાં આપણે એક ટાંકો મારી લઈશું. ખર્ચાની વાત કરી લઈએ તો એક દરવાજાની અંદર 30 કિલો વજન છે. અત્યારે હાલની અંદર 110 રૂપિયાના ભાવથી લઈને 3200 રૂપિયાનો એક દરવાજો તૈયાર થાય છે. 1 2 3 4 બધામાં સેમ વજન છે. એક દરવાજાની અંદર 30 કિલો વજન છે. 120 કિલો ટોટલ વજન છે. 120 ગુણ્યા 110 રૂપિયા ભાવ. વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. થેન્ક યુ.